કાલિયો બરોબર ધરામાં જે પેલો કાલિયો સૂતો છે, કાલીની હામી દ્રષ્ટિ કનૈયાની પડે છે, પેલો તો સૂતો છે. પાટું મારે છે અને જેવું પાટું મારે ને આળસ મોડે છે, કાલી ઊભો થાય છે, આંખ ખોલે પોતે કાળો અને હાની આંખ ખોલે ને તો સામે કાળો છે. કામ કરવા માટે દાવ ભેગો નથી ગયો. આ હવાર માંથી માં છે ને એના પેટમાં કઈ ચિંતા છે, છાતીમાં બળતરા છે, એને એવું લાગ્યું કાક સંકટ છે, કાક સંકટ. અને એટલામાં તો બે મિત્રો દોડી અને આવે નંદ બાબા કનૈયો યમુનાના ધરામાં પડ્યો અને જેવી ખબર પડીને દોટ મૂકે કનૈયા કરતા માં દોડે છે. ભગવાન જેવા ભાગવા જાય ને ભવડો લે છે, ભવડો લેતા ઉપર આવે. આ તરફ જેવો જોયો ને કાલીની પકડમાં લાલાને કનૈયા કરીને પડવા જાય. યશોદા પકડી લે છે અને બધા અને યશોદા બેભાન થાય. ધીરે ધીરે ગોકુળમાં વાત ફેલાવા લાગી. આખું ગોકુળ આવે, ઘડીક પાણીમાં જાય, ઘડીક ઉપર જાય, ઘડીક પાણીમાં જાય. બધાનો જીવ છે ને તાળવે ચોટ્યો. હું થાય બ્રહ્માંડ આખું છે ને એક જ વસ્તુ છે. ઇન્દ્રાજી દેવતાઓ બધા આવે છે. શું થાય આ કાનો છે ને કાલીની પકડમાં છે. આખું ગામ ભેગું થઈ ગયું, ગોકુળ ભેગું થઈ ગયું. આ મદારી આવે ને ખેલ તો કરવો હોય, નાગને નચવું હોય ને પણ પેલા ડૂબડૂબી વગાડે. કેમ? આ બધા આવે તો ખેલ કરાય ને. કાનૈયો પકડમાં છે પણ કનૈયો હું કામ છે આ બધાને ભેગા કરવા. અને જોયું હવે આ નાગ નચી આવીએ કે બધા આવી ગયા અને ભગવાને પોતાનું પ્રાણાયામ દ્વારા શરીરને બોલાયું. મારીનું બળ બધું હેઠળ ગયું, આંદોડા તૂટવા લાગ્યા, પગડ છૂટી ગયા. ભગવાન બોલે કાલીની ફેણ ઉપર આવ્યા કે તો આકાશમાં પૃથ્વી વાગ્યા. દેવતાઓ આવ્યા અને કનૈયાએ દાંડો નાચી. ढोल डे शरणाई ढोल कृदा खान ढे बोले तो ढे बदक ढोल डे शरणाई ढोल कृदा खान ढे बोले ए हरि हर हर हेर हेर हट पैर परगट हट पैर नटवर नाचे जिए परगट हट पैर नटवर કાલીની જ્યાં ભગવાનને
હાંકો ભરવા જાય ભગવાન ડાબેથી જમણે જમણેથી ડાબે એક એક ફેન જે ઊંચી કરીને ભગવાન પોતાના ચરણનો બહાર કરે છે એની ઉપર નાચ કરે આ મહાદેવ કૈલાસમાં ઊભા થયા મારો કનૈયો નાચે તો હું એને તાલ આપું દેવતાઓ આવે નારદ આવે અપ્સરાઓ આવે કંદરો આવે બધા પોતપોતાના આ તાલ આપે છે મારો કનૈયો છે ને નાગની ફેન ઉપર નાચ કરે છે શંકર મહારાજ યાદ તાંડવનાથ એક મારો નાક ઉપર નાચે એકના ગળામાં નાક નાચે અને આમાં બે તાલ આપે છે અપ્સરાઓ પણ ભગવાનને સાથ આપે છે કાલી જે ફેણ ઊંચી કરીને ભગવાન એની ઉપર પગ મારે છે સર સર માર સર સર હરિયા માર પારિયન સર માર ધર્મેર કરે હરિ હર સૂર્ય વાર્ય સર મતિ મન હર હર હરિયતિ જુર હરક પર નિર્ઘાત નાર કવાર કવાર દાર નિર્દાર નિકો કોટ સે સવર નમે ગંગરાવ પદ હરર હરર પદ ભૂધર રંગ ભર સુંદર શ્યામ રમે મારો રંગ ભર સુંદર શ્યામ રમે જેટલી કાલી ફેણ ઊંચી કરીને ભગવાન એક એક ફેણને મારે છે કાલીના મુખમાંથી રક્ત નીકળવા લાગ્યું હવે કાલીને ખબર પડી આ તો કાળનો કાળ છે નાગણીઓને ખબર પડી છે હાથ જોડે છે ભગવાન એના ઉપર તાંડવ કરે છે આકાશમાં ફૂલોની વર્ષા થાય છે પરમેશ્વર મોદ ધરી પશુપાલન કામ પ્રજારણ નાથ કરે રે કામ પ્રજારણ નાથ કરે રે કામ પ્રજારણ એક એક ફેણ ઉપર કનૈયો તાંડવ કરે છે આ બધું જે કઈ હતું ને ઝેર ભગવાનના પગ પડવાથી બધું ઝેર નીકળી જાય છે વિરક્ત બને છે અને આ તરફ કાલીને ભગવાનની પકડમાં જોઈ નાગણીઓ આવી પ્રાર્થના કરે છે થાળ ભરી સબ મોતીડે કૃષ્ણને વધાવ્યા થાળ ભરી સબ મોતીડે કૃષ્ણને વધાવ્યા નરસિયાના નાથ પાસેથી નાગડે નાગને ચડાવ્યા એ જળ કમળ સલી નાગણીઓએ પ્રાર્થના કરી ભગવાને મુક્ત કર્યો હવે આ ધરો મૂકીને વિયોજા હું જ્યાં જાઉં ત્યાં ગરુડ મારી પાસે પડે છે મને મારી નાખે ભગવાન કહે છે મેં તારા ઉપર મારું ચરણ મૂક્યો ને આ મારો વૈષ્ણવનું જે તિલક છે ને એ તને થઈ ગયું હવે ગરુડ તને મારશે નહીં તને વંદન કરશે પછી તો ભગવાન એક રાત્રિ ત્યાં રોકાય છે અગ્નિ લાગે છે પણ આ અગ્નિ છે ને ભગવાને બોલાવી યમુનાની આજુબાજુનું બધું ફળ અને ખાવાના પદાર્થો વિશેલા થઈ ગયા હતા તેથી ભગવાને એને બાળી નાખ્યા અને પછી તો દિવસો આગળ વધવા લાગ્યા એક સમય આખા ગામમાં રંગ રોંગાય થવા લાગ્યા શું છે દિવાળીનો સમય આવ્યો બધાએ નવા કપડા પહેર્યા અને હવારથી નંદ બાબા ને બધા દોડે છે આ હું છે બધી ત્યારે કહે છે આ નવા વર્ષને દી પ્રતિપદા દિને દિવસે આ ઇન્દ્ર મહારાજ છે ને એનો આપણે યજ્ઞ કરવા